સાહેબ હૈ રંગરેજ. સાહેબ એટલે તે પુરુષ જે દશાવાન છે. કારણ કે છોડેલો છોડાવી શકે, બીજા બધાના હાથ તો બાંધાયેલા છે. ગમે તેટલી પ્રખ્યાતિ હોય, ગમે તેટલી સત્તા હોય, સંપત્તિ હોય, અરે શાસ્ત્ર જ્ઞાન પણ હોય, પણ જેના હાથ બંધાયેલા છે એ મારા હાથ કેવી રીતે ખોલશે? પણ અહીંયા તો કબીરજી સાહેબ માટે બીજી એક કન્ડિશન બતાવે છે. સાહેબ હે રંગરેજ. રંગરેજ એટલે જે રંગાયેલો છે એટલો અર્થ નથી, તો રંગીલો કહેવાય. પણ જે બીજાને પણ એ રંગમાં રંગી શકે એને રંગરેજ કહેવાય. એટલે બે કન્ડિશન થઈ ગઈ સાહેબની. એક દશા છે અને એક બીજાને દિશા આપી શકે છે, બંને. પછી કીધું ચુનરી મેરી રંગ ડારી. ચુનરી એટલે શું? આત્મા, ભાવ દશા. એને રંગી. સામાન્ય વિવાહ કરવા હોય તો બી પાનેતર જોઈ, અને શાશ્વત સાથે વિવાહ કરાવવા છે સાહેબને, તો પહેલા તને પાનેતર ઓઢાવવું પડશે. એટલે તારી ચુનરી રંગવી જ પડશે. આવા પ્રેમથી તું નહીં કરી શકે, આવી શ્રદ્ધાથી તું નહીં કરી શકે, આવી અર્પણતા નહીં કરી શકે. એનો પાકો રંગ લાગવો જોઈએ તારા ઉપર. રંગ ડારી એટલે મારી ભાવ દશાને બદલી. ક્યારેક પણ એવું અનુભવ થાય કે કોઈ બીજાના વખાણ થાય, તમારી સાથે જ કામ કરતા હોય ને બીજાના વખાણ થાય, તો પહેલાં આમ થોડો ઈર્ષ્યાનો ભાવ આવે અને તરત થાય કે ના ના આટલું એનામાં છે તો પ્રમોદ જાગે. એવું થોડું શિફ્ટ થયું છે કે ગુસ્સો આવે એના બદલે મૈત્રી જાગે. કોઈ રંગરેજ મળી ગયા છે કે જેને મારી ચુનરી હાથમાં લીધી છે અને હવે રંગી રહ્યા છે. ચુનરી મેરી રંગ ડારી. સ્યાહી રંગ છુડાય કે. સ્યાહી એટલે કાળો, બ્લેક ઇંક. આ સફેદ ચીજ હોય અને એના ઉપર હું આમ રંગી શકું, પણ ઓલરેડી કાળો રંગ ભરપૂર હોય, કાદવ, તો ગુરુનું કાર્ય છે પહેલા એ ધોવો અને પછી એના ઉપર રંગ ચડાવો. ને તો ગમે તેટલું રંગ નાખો ને કાલું જ બની જાય. એટલે મારો અક્કડતાનો રંગ, મારી વાસનાનો રંગ, મારી મહત્વકાંક્ષાઓનો રંગ, ભગવાન કરતાં પણ જગત વધારે પ્રિય હોય એવી જે મનોવૃત્તિ છે એ સ્યાહી રંગ છોડાય કે. દિયો મજીઠો રંગ, આ પરમાત્માનો રંગ ચડાવો. મજીઠ એક એવી વનસ્પતિ છે કે એ વનસ્પતિનો ભૂક્કો બનાવીને એનો રંગ બને, તો એ રંગ વસ્ત્ર ઉપર જાય. પછી તમે વસ્ત્રને ખંખેરો ને તો પણ એ રંગ રહી જાય. તમે વસ્ત્રને ધુઓ ને તો પણ એ રંગ રહી જાય. તમે વસ્ત્રને બાલી નાખો ને એની રાખ થાય તો એ રાખમાં પણ એ રંગ રહે. એને મજીઠો રંગ કહે. ધોએ સે છૂટે નહીં દિન દિન હોત સુરંગ. ભક્તિ એ જ, પણ ઉમંગ વધારે. આંખમાં આંસુ આવે, નૃત્ય કરવાનું મન થાય, આ જ જોઈએ છે, આવું જ રહે તો કેટલું સારું. આ રંગ પાકો થતો જાય છે. લાગ્યો તારે જેટલો પાકો નહોતો એટલો હવે પાકો થતો જાય છે. વિથ ચેન્જિંગ સર્કમસ્ટન્સીસ. પરિસ્થિતિ બદલાય તો પણ એ રંગ જાય નહીં. તો સાહેબ હે રંગરેજ.